ગુજરાતમાં બધા જ લોકો ચોમાસાની રાહ જોઈ રહ્યા છે। ચોમાસા પહેલા જ આજે વહેલી સવારથી અનેક વિસ્તારોમાં ધમધોકાર વરસાદ પડ્યો અને વરસાદ પણ એવો છે જે નોંધનીય છે। એટલે અહીં આંકડાઓમાં જોઈએ તો પણ ખૂબ વધારે વરસાદ પડ્યો છે। દક્ષિણ ગુજરાતને સૌથી વધારે ફાયદો થયો છે। દક્ષિણ ગુજરાતમાં આજે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી। વહેલી સવારથી સુરતની આસપાસના વિસ્તારો, વલસાડ, નવસારી, તાપી, વ્યારા, ડાંગ આ બધા જ વિસ્તારોમાં ધમધોકાર વરસાદ પડ્યો છે। ગરમીથી રાહત મળી છે। ખેડૂતો પણ ખુશ છે। અત્યારે સવારે 6 વાગ્યાથી 12 વાગ્યા સુધીની વાત કરીએ તો રાજ્યના 29 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે સુરતના ઉમરપાડામાં 1.77 ઇંચ વરસાદ ખાબક્યો છે। સુરત શહેરમાં પણ ભારે વરસાદ, નીચાણવાળા વિસ્તારો છે એમાં પાણી ભરાયા હોય એવા દ્રશ્યો સામે આવ્યા। લિંબાયતથી લઈને અલગ અલગ વિસ્તારો સુરતના જે છે ત્યાં ભૂવા પડવાથી લઈને એવા દ્રશ્યો સામે આવ્યા। એટલે સુરતમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે એ અત્યારે આંકડાઓમાં દેખાઈ રહ્યું છે। બાકી દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે। વલસાડમાં પણ મોડી રાતથી વરસાદની શરૂઆત થઈ હતી। વહેલી સવારે વધારે વરસાદ પડ્યો છે। વલસાડ, વાપી અને તાપી બધા જ જિલ્લાઓ એવા છે કે જ્યાં ખૂબ વધારે વરસાદ પડ્યો છે। એકવાર આંકડાઓ પર નજર કરીએ તો સુરતના ઉમરપાડામાં 1.77 ઇંચ આપણે જે વાત કરીએ એટલો વરસાદ વરસ્યો છે। નર્મદાના સાગબારામાં 1.54 ઇંચ વરસાદ વરસ્યો છે। વલસાડમાં 1.18 ઇંચ વરસાદ વરસ્યો છે। સુરતના આરેટમાં 1.2 ઇંચ વરસાદ વરસ્યો છે। નર્મદાના ચીકડામાં 0.63 ઇંચ વરસાદ વરસ્યો છે। તાપીના સોનગઢમાં 0.63, સુરત શહેર ઓવરઓલ ગણીએ તો 0.59, વલસાડમાં પારડીમાં 0.55 વરસાદ વરસ્યો છે ઇંચ, તાપીમાં પણ 0.55-51ની આસપાસનો વરસાદ વરસ્યો છે। સુરતના મહુવામાં 0.47% જે કહેવાય કે એટલો ઇંચ વરસાદ વરસ્યો છે। નવસારીમાં ખેરગામમાં 0.47 ઇંચ વરસાદ વરસ્યો છે। સુરતના કામરેજમાં 0.24 ઇંચ વરસાદ વરસ્યો છે। નવસારીના જલાલપુરમાં 0.24 ઇંચ વરસાદ વરસ્યો છે। એટલે ઓવરઓલ આંકડામાં જોઈએ તો 1.77 ઇંચ સૌથી વધારે વરસાદ આજે વહેલી સવારથી બપોર સુધીમાં નોંધાયો છે। આજે અનેક વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે કે ભારે વરસાદ પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યા છે। અત્યારે તો વરસાદના કારણે જ્યાં સમસ્યાઓ આવી છે, જ્યાંથી દ્રશ્ય આવ્યા છે કે જ્યાં બહુ જ વરસાદ પડ્યો છે એના પર કરીએ નજર। પવન સાથે ધોધમાર વરસાદ છે। પવન સાથે